हेलो फ्रेंड्स, वेलकम बेक टू मितुस कुक बुक। आज हूँ तमारी साथे शेयर करीश गुजराती सेव खमणी नी रेसिपी। तो परफेक्ट माप साथे आज आपणे आ सेव खमणी ने बनावीने तैयार करीशुं, जेनाथी एकदम सरस बजार जेवी छूटी छूटी सेव खमणी बनीने तैयार थशे। तो चलो शुरू करिए एकदम सरस टेस्टी बिल्कुल बजार जेवी सूरती सेव खमणी नी रेसिपी। रेसिपी गमे तो वीडियो ने लाइक अने शेयर करी मारी चेनल मितुस कुक बुक ने सब्सक्राइब करवानुं बिल्कुल ना भूलता। तो हवे सौथी पहला एक मोटा मिक्सिंग बाउलनी उपर आ रीते एक स्ट्रेनर राखी एनी अंदर आपणे एक कप जेटलो बेसन उमेरीशुं, साथे बे चमची जेटलो झीणो रवो उमेरीशुं। तो मार्केटमां सूजी अने रवो बंने आवे छे, पण आ रीतनो जे रवो आवे छे झीणो रवो एनो ज आपणे उपयोग करवानो छे। सारी रीते बधा ज लोटने आपणे चाळी लईशुं अने हवे आपणे एनी अंदर एक चमची जेटली मरचानी पेस्ट उमेरीशुं। तो बे मरचाने मैं सारी रीते मिक्सरमां पीसी लीधा हता, साथे अर्धी चमची जेटली आदुनी पेस्ट अने एक चमचीथी थोड़ी ओछी मैं लसणनी पेस्ट लीधी छे। लसण तमे ना खाता होय तो स्कीप पण करी शकाय। साथे ज आपणे स्वाद प्रमाणे नमक उमेरीशुं अने एक चमची जेटली दळेली ખાંડ। तो दळेली ખાંડ उमेरवाथी आपणा ढोकळा एकदम सरस जाळीदार अने फूलेला बनशे। साथ ज मैं अँ अर्धी टीस्पून जेटला लींबूना फूल लीधा है। तमे लींबूना फूलना बदले लींबूना रसनो पण उपयोग करी शको छो, पण लींबूना फूलथी वधारे सारू रिजल्ट आवे छे। साथ ज आपणे एनी अंदर बे चमची जेटलू तेल उमेरी बधी ज वस्तुओने सारी रीते मिक्स करी लईशुं। हवे आपणे आनी अंदर पाणी उमेरवानुं छे। तो मैं अँ एक कप जेटलू पाणी लीधुं छे, थोड़ू थोड़ू पाणी उमेरी अने आपणे अनु एकदम लम्स वगरनू मिश्रण तैयार करी लईशुं। तो अहीं आपणे एक साथे पाणी नहीं उमेरीए, थोड़ू थोड़ू पाणी उमेरता जई अने लम्स फ्री बेटर तैयार करी लेवानुं छे। तो आ रीते विस्करनी मददथी मिक्स करता जई अने थोड़ू थोड़ू पाणी उमेरता जई आ रीतनी आपणे बेटरनी कंसिस्टन्सी राखवानी छे। अने आ रीतनुं बेटर तैयार करवा माटे मारे 1/3 कप जेटला पाणीनी जरूर पड़ी छे। तो हवे आपणे आ बेटरनी अंदर हवाना कण भरवाना छे, जेना माटे आपणे 3-4 मिनिट माटे सतत एक ज दिशामां फेरवता जई बेटरने सारी रीते फेटी लईशुं। तो अहीं तमे जोई शको छो मैं बेटरने सारी रीते फेटी लीधुं छे अने हवे आपणे आ बेटरने ढाँकीने 10 मिनिट माटे रेस्ट આપીશું। ત્યાં સુધીમાં આપણે જે કડાઈની અંદર ઢોકળાને સ્ટીમ કરવાના હોય એની અંદર આપણે પાણી ઉમેરીશું 2 કપ જેટલું અને ઢાંકીને મીડિયમ ફ્લેમ પર પાણીને ગરમ થવા દઈશું। ત્યાં સુધીમાં આપણે केक टीन नी अंदर आ ढोकळा बनावाना छे, तो केक टीन ने आ रीते तेल थी ग्रीस करी लईशुं। 10 मिनिट जेवो समय थाय एटले आपणे बेटर ने चेक करी लईशुं। तो अहींया तमे जोई शको छो के आपणो उमेरेलो रवो सारी रीते फूली गयो छे अने बेटर एकदम सरस रीते सेट थई गयुं छे। तो हवे आपणो जाळीदार अने फ्लफी ढोकळा बने ए माटे अहींया आपणे आनी अंदर 1 टीस्पून जेटलो ઇનો ફ્રૂટ સોલ્ટ ઉમેરીશું। તો જે રેગ્યુલર ઇનો આવે એનો જ મેં યુઝ કર્યો છે, પણ જો તમારી પાસે ઇનો ન હોય તો તમે બેકિંગ સોડાનો પણ યુઝ કરી શકો છો। અહીંયા ઇનોને એક્ટિવ કરવા માટે આપણે 1 ચમચી જેટલું પાણી ઉમેરી અને 1-2 મિનિટ માટે સારી રીતે બેટરમાં મિક્સ કરશું, એટલે અહીંયા તમે જોઈ શકો છો આપણું બેટર એકદમ સરસ ફ્લફી બની ગયું છે। તો હવે આપણે તરત જ આ બેટરને તેલથી ગ્રીસ કરેલા ટીનની અંદર ઉમેરી દઈશું। તો અહીંયા મેં કેક મોલ્ડનો યુઝ કર્યો છે, તમે કોઈ પણ સ્ટીલના ડબ્બાનો પણ યુઝ કરી શકો છો। તો હવે પાણી સારી રીતે ગરમ થઈ ગયું છે, તો એની અંદર આપણે આ રીતે એક સ્ટેન્ડ મૂકી દઈશું અને એના ઉપર આપણે તૈયાર કરેલું કેક ટીન ઉમેરી અને હવે ઢાંકણ ઢાંકી 15 મિનિટ માટે સ્ટીમ થવા દઈશું। 15 મિનિટ પછી તમે જોઈ શકો છો આપણા ઢોકળા એકદમ સરસ ફ્લફી અને જાળીદાર બન્યા છે અને એકદમ સરસ રીતે સેટ થઈ ગયા છે। ટૂથપીકની મદદથી આપણે ચેક કરીએ તો ટૂથપીક એકદમ ક્લીન આવે છે। તો હવે આપણે ઢોકળાના આ કેક ટીનને બહાર કાઢી લઈશું અને આને 10 મિનિટ માટે ઠંડુ થવા દઈશું। થોડું ઠંડુ થાય એટલે સાઈડથી આપણે સ્ક્રેપ કરી લઈશું અને પછી ઊંધી પ્લેટ રાખી અને આ રીતે ઊંધું કરી મોલ્ડને અને ઢોકળાને અલગ કરી લઈશું। તો અહીંયા ઢોકળાને મેં ડીમોલ્ડ કરી લીધા છે અને હવે આપણા ઢોકળા એકદમ સરસ જાળીદાર બન્યા છે। તો આ ઢોકળાને હું કટ કરીને પણ તમને બતાવી દઉં કે આપણા ઢોકળા અંદરથી એકદમ સરસ ફૂલેલા અને જાળીદાર બન્યા છે। તો કટ કરેલા ઢોકળાને જો આ રીતે નજીકથી ચેક કરીએ તો તમે જુઓ એકદમ સરસ જાળીદાર અને ફ્લફી આપણા ઢોકળા બન્યા છે। તો જો લોટ અને પાણીનું પરફેક્ટ માપનું ધ્યાન રાખશો અને સોડા ઉમેરતી વખતે તમે ધ્યાન રાખશો તો ઢોકળા એકદમ સરસ જાળીદાર બનશે। તો હવે આપણે આ ઢોકળાને ભૂકો કરવા માટે મેં અહીંયા આ રીતની ખમણી લીધી છે। ખમણીની મદદથી આપણે એકદમ સારી રીતે ઢોકળાને ખમણી લઈશું, જેથી આ ઢોકળાનો એકદમ સરસ એક સરખો ભૂકો તૈયાર થાય।
तो अहीं तमे जोई शको छो एकदम सरस एक सरखो भूको तैयार थयो छे। अने जो आ भूका ने तमे कप थी मापो तो बे कप जेटलो आपणो आ भूको तैयार थयो छे। तो हवे आपणे एक कढ़ाईनी अंदर 3 टेबलस्पून जेटलू तेल गरम करवा माटे मूकीशुं। तेलामां थोड़ू आपणे वधारे ज उमेरवानुं छे। तेल गरम थाय एटले 1 चमची जेटली राई अने 1 टेबलस्पून जेटला सफेद तल अने 2 लीला मरचाने बारीक कट करीने लीधा छे ने उमेरीशुं। साथे 10-12 मीठा लीमड़ाना पान उमेरी अने वघारने आपणे सारी रीते सोते करी लईशुं। तो 1-1.5 मिनिट माटे मैं वघारने सोते करी लीधो छे। हवे आपणे एनी अंदर 1/2 टीस्पून जेटली हींग अने 1/2 टीस्पूनथी ओछो हळदर पाउडर उमेरी मिक्स करी लईशुं। हवे आपणे आनी अंदर 1/4 कप जेटलू पाणी उमेरीशुं। तो जे आपणे ढोकळानो भूको तैयार कर्यो छे ए 2 कप जेटलो छे। तो 2 कप भूकानी सामे 1/4 कप जेટલું જ આપણે પાણી લેવાનું। સરસ રીતે મિક્સ કર્યા બાદ 1/2 ટીસ્પૂન જેટલું નમક ઉમેરીશું અને 3 મોટી ચમચી જેટલી ખાંડ ઉમેરી સારી રીતે ખાંડને મેલ્ટ થવા દઈશું। અને આ રીતે પાણીમાં એકદમ સરસ એક બોઈલ આવવા લાગે એટલે આપણે એની અંદર તૈયાર કરેલો ભૂકો ઉમેરી દઈશું। તો જે ઢોકળાનું આપણે ખમણ તૈયાર કર્યું હતું એને આપણે આ રીતે ઉમેરી દઈશું। તો તમે જોઈ શકો છો કે એકદમ સરસ છૂટો છૂટો આ રીતનો આપણો ભૂકો તૈયાર થયો છે। તો આટલો ભૂકાને આપણે મિક્સ કરવા માટે 1/4 કપ જેટલા જ પાણીની ઉપયોગમાં લીધું છે। હવે આપણે એની અંદર 1/4 કપ જેટલા ઝીણા સમારેલા ધાણા ઉમેરી સારી રીતે મિક્સ કરી લઈશું। તો અહીંયા તમે જોઈ શકો છો મેં એકદમ સરસ રીતે મિક્સ કરી લીધું છે। અહીંયા જો પાણીનું પ્રમાણ વધી જશે તો આપણી સેવ ખમણી છૂટી છૂટી નહીં બને। તો અહીંયા તમે જોઈ શકો છો આપણી સેવ ખમણી સરસ છૂટી છૂટી બની છે। આ સમયે જો તમને 1-2 ટેબલસ્પૂન જેટલું પાણી વધારે પડી ગયું હોય એવું દેખાય તો તમે આ રીતે 1-1 મિનિટ માટે ઢાંકીને પણ કૂક કરી શકો છો અને પછી ફોકની મદદથી એટલે કે કાંટા ચમચીની મદદથી ખમણીને છૂટી છૂટી કરી શકો છો। તો તૈયાર થયેલી સેવ ખમણીને આપણે એક સર્વિંગ પ્લેટમાં લઈ સર્વ કરી લઈશું। તો અહીંયા તમે જોઈ શકો છો એકદમ સરસ માર્કેટ જેવી છૂટી છૂટી સેવ ખમણી બનીને તૈયાર છે। તો ઉપરથી ઝીણા સમારેલા ધાણા અને નાયલોન સેવથી આપણે એને ગાર્નિશ કરી લઈશું અને સાથે જ આપણે ઉપરથી લીલા કોપરાનું છીણ અને દાડમના દાણા ઉમેરીશું। તો અહીંયા આપણી બિલકુલ બજાર જેવી બનેલી સેવ ખમણી બિલકુલ તૈયાર છે। તો જો તમને આજની આ રેસિપી ગમી હોય તો મને કોમેન્ટ સેક્શનમાં જરૂરથી જણાવો। સાથે જ મારા વિડીયોને લાઇક કરજો અને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં વધુ ને વધુ વિડીયોને શેર કરજો અને નવા નવા વિડીયોઝને સૌથી પહેલાં જોવા માટે મારી ચેનલ મિતુસ કુકબુકને સબસ્ક્રાઇબ કરી બાજુમાં રહેલા બેલ આઇકનને જરૂરથી પ્રેસ કરજો। આપણે ફરી મળીએ નવી એક રેસિપી સાથે। ત્યાં સુધી થેન્ક્સ ફોર વોચિંગ।